मुजब हूँ छू अपनी साथे भाविका। महत्वपूर्ण समाचार। वाघोड़िया ना भाजप धारासभ्य मधु श्रीवास्तव भाजप माथी राजीनामु आपशे। धारासभ्य पदे थी पण राजीनामु आपशे। पोतानी ऑफिस खाते कार्यकरों ने भेगा करीने जाहेरात करी। मधु श्रीवास्तव अपक्ष तरीके चूंटणी लड़शे। मोटी संख्या में कार्यकरों भेगा थया छे। मधु श्रीवास्तव नी साथे तेमनो परिवार पण हाजर। तो मधु श्रीवास्तवे राजीनामु आपी दीधो। महत्वपूर्ण समाचार वडोदरा थी मळी रहा छे। मधु श्रीवास्तवे भाजप माथी अने धारासभ्य पदे थी राजीनामु आपी दीधो। पोतानी ऑफिस खाते कार्यकरों ने भेगा कर्या अने जाहेरात करी। मधु श्रीवास्तव नी टिकीट कपाता। मधु श्रीवास्तव हवे अपक्ष चूंटणी लड़वाना छे। वाघोड़िया धारासभ्य मधु श्रीवास्तव जेमणे भाजप माथी अने धारासभ्य पद पर थी राजीनामु धरी दीधु। दबंग नेता तरीके की छाप छे मधु श्रीवास्तवनी। चूंटणी ना जे नाम जाहेर थया उम्मेदवारों जाहेर थया ते पहला शवाद पण व्यक्त कर्यो हतो के तेमने चोक्कस पक्ष टिकीट आपशे। परंतु टिकीट कपाता मधु श्रीवास्तवे बड़वो पुकार्यो छे अने भाजपना धारासभ्य मधु श्रीवास्तवे भाजपमांथी अने धारासभ्य पदेथी राजीनामु आपी दीधु छे। हवे मधु श्रीवास्तव अपक्षमांथी चूंटणी लड़शे। मधु श्रीवास्तव भाजपमांथी राजीनामु आपी दीधु छे। मधु श्रीवास्तवनी साथे तेमनो परिवार पण हाजर छे। कार्यकरों ने भेगा कर्या छे। जाहेरात करी छे। मधु श्रीवास्तव अपक्षमांथी चूंटणी लड़शे। मधु श्रीवास्तव दबंग नेता तरीके जेओ ओळखाय छे। वाघोड़ियाना धारासभ्य पदेथी तेमणे राजीनामु धरी दीधु छे। संवाददाता मानु चावड़ा जोड़ाई गया छे। मानु मधु श्रीवास्तवे भाजपमांथी राजीनामु आपी दीधु छे। धारासभ्य पदेथी पण राजीनामु आप्युं छे। अपक्ष उम्मेदवारी करशे शुं लागी रह्युं छे? दमक नेता तरीकेनी छाप टिकीट कपाता पक्षनी सामे बड़वो पुकार्यो। केवा प्रकारना समीकरणो रचाया छे त्यां? भाविका, मधु श्रीवास्तवनी ज्यारथी टिकीट कपाई छेल्ला छ ठमથી ત્યાં ભાજપમાંથી વાઘોડિયાથી ધારાસભ્ય ચૂંટાઈ આવતા હતા, પરંતુ આ વખતે ભાજપે એમની ટિકિટ કાપી અને અશ્વિન પટેલ જે વડોદરા જિલ્લા ભાજપના પ્રમુખ છે એમને ટિકિટ આપવામાં આવી છે અને એને લઈને ત્યારથી જ મધુ શ્રીવાસ્તવ નારાજ ચાલી રહ્યા છે। ઘણા દિવસથી એમના નિવેદન આવી રહ્યા હતા કે ચૂંટણી લડીશ, મારા પત્નીને લડાવીશ, અપક્ષ લડીશ, પાર્ટીમાં જ રહીશ, પરંતુ છેવટે મધુ શ્રીવાસ્તવે આજે નિર્ણય કર્યો છે, પાર્ટીમાંથી રાજીનામું આપ્યું, આ ઉપરાંત ધારાસભ્ય પદેથી પણ એમને રાજીનામું આપ્યું છે। ગઈકાલે હર્ષ સંઘવી એમને મનાવવા આવ્યા હતા, પરંતુ એ હર્ષ સંઘવીને ના મળ્યા અને સારંગપુર ગયા હોવાનું કહીને પણ હર્ષ સંઘવીને મળવાનું ટાળ્યું હતું। આમ સમાધાનની ફોર્મ્યુલામાં એ બેઠા નહીં અને આજે એમને એમના સમર્થકો અને એમના પરિવાર સાથે એમના કાર્યાલય ખાતે અત્યારે જાહેર કરી પાર્ટી અને અપક્ષ ચૂંટણી લડશે। છેલ્લા બે દિવસ એવી તરફ બિલકુલ માનો ધન્યવાદ જોડાવા બદલ। મધુ શ્રીવાસ્તવે નિવેદન આપ્યું છે કે ભાજપે મને તક આપી તે માટે આભાર, મારી ટિકિટ કપાતા કાર્યકરોમાં રોષ, તેવું પણ નિવેદન આપ્યું છે। મેં મારી કારકિર્દીમાં એક રૂપિયાનો ભ્રષ્ટાચાર નથી કર્યો। મધુ શ્રીવાસ્તવે કહ્યું કે નારાજ કાર્યકરોએ મને રાજીનામું આપવા માટે કહ્યું। પોતાની ઓફિસે કાર્યકરોને ભેગા કરીને જાહેરાત કરી છે। મધુ શ્રીવાસ્તવે તેઓ અપક્ષમાંથી ચૂંટણી લડશે। ધારાસભ્ય પદેથી અને ભાજપમાંથી રાજીનામું આપ્યું છે મધુ શ્રીવાસ્તવે। માનુ ચાવડા ફોન લાઈન પર જોડાઈ ગયા છે। માનુ, મધુ શ્રીવાસ્તવ છ ટર્મથી ચૂંટાયા આવતા હતા, આ વખતે પણ આ શવાદ વ્યક્ત કર્યો હતો કે પક્ષ તેમને ટિકિટ આપશે, પરંતુ ટિકિટ નથી આપી, તેમને ટિકિટ કપાઈ ગઈ છે, હવે અપક્ષ ચૂંટણી લડવાના છે। શું લાગી રહ્યું છે કે ભાજપમાં જે પ્રકારે અત્યારે ક્યાંક લાગી રહ્યું છે કે ભાજપના કાર્યકરો છે, ટેકેદારો છે, ક્યાંક ને ક્યાંક મધુ શ્રીવાસ્તવ તેમના કાર્યકરોને ભેગા કરશે, એટલે કોંગ્રેસ મધુ શ્રીવાસ્તવ જયારે ભેગા કરે છે ત્યારે ભાજપને ફટકો પડી શકે? ભાવિકા, ચોક્કસ વાત છે, કારણ કે વાઘોડિયામાં હવે ત્રિપાંશીઓ જંગ નહીં પણ ચાર ઉમેદવારો મજબૂત દાવેદાર થશે, કારણ કે ભાજપે જે અશ્વિન પટેલને ત્યાં ઉતાર્યા છે, કોંગ્રેસમાંથી મોટાભાગે શક્યતા એવી છે કે
सत्यजीत गायकवाड़ जे पूर्व सांसद छे चूंटणी लड़से। धर्मेन्द्रसिंह वाघेला जे मजबूत रीते अत्यारे त्यां अपक्ष तरीके उम्मेदवारी करी रह्या छे, सतत पांच वर्ष थी त्यां लोको साथेना संपर्क में छे, लोकोनी सेवा में छे। हवे पशु श्रीवास्तव पण जो अपक्ष उम्मेदवारी करे छे तो चार मजबूत उम्मेदवारो वाघोड़िया में चूंटणी लड़से। अने जो मधु श्रीवास्तव चूंटणी लड़े छे तो स्वाभाविक छे के भाजपना वोट में ज मोटू गाबड़ू पड़े एवी स्थिति अत्यारे जोवा मळी रही छे। कारण के कोंग्रेसना वोट सत्यजीत ने मळे तो भाजपना वोट डिवाइड थाय अने एमां मोटू नुकसान भाजपने थई शके एवी स्थिति छे। गईकाले हर्षसंघवीए खूब प्रयत्न कर्या मधु श्रीवास्तव ने मनावा माटे, डेमेज कंट्रोल माटे, परंतु मधु श्रीवास्तव हर्षसंघवी ने मळवा ज न गया अने समाधाननी परियोजना चाली नहीं। हवे आजे मधु श्रीवास्तवे जाहेरात करी छे, एमना परिवार अने समर्थको साथे एमना कार्यालयथी जाहेरात करवामां आवी छे के पार्टीमांथी राजीनामुं आपी अने त्यारबाद धारासभ્ય પદેથી પણ રાજીનામું આપી અને મધુ શ્રીવાસ્તવ અપક્ષ ચૂંટણી લડશે એ વાત નક્કી અત્યારે અહીંયા ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યું છે। ભાવિકા, મારો છેલ્લા છ ટર્મથી મધુ શ્રીવાસ્તવ ચૂંટાય આવે છે, વાઘોડિયામાં એક પ્રકારનો તેમનો દબદબો જોવા મળે છે, ક્યાંક વ્યક્તિ વિશેષ સીટ પણ જે બનવા જઈ રહી હતી અને મધુ શ્રીવાસ્તવની ટિકિટ કપાતા જ હવે ભાજપમાં તેમણે બળવો પોકાર્યો છે, ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું, ભાજપમાંથી રાજીનામું આપ્યું, ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીને ફટકો પડવાનો છે। ડિવાઇડ જે પ્રકારે આપે કહ્યું કે વોટર્સ છે તે ડિવાઇડ થઈ શકે છે, આ સમગ્ર બાબતોને ભારતીય જનતા પાર્ટી પણ જોઈ રહ્યું હતું, એના માટે તો સમાધાનની ફોર્મ્યુલા પણ અપનાવી હતી। હવે લાગી રહ્યું છે કે એ સમાધાનની ફોર્મ્યુલા પણ કામ ન લાગી અને મધુ શ્રીવાસ્તવે મનાવવામાં નિષ્ફળ ગયા છે, હવે શું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી હજુ પણ મનાવવા માટે પ્રયાસ કરી શકે? ભાવિકા, હવે અવકાશ નથી લાગતો મનાવવાનો, કારણ કે કાલે જે રીતે મધુ શ્રીવાસ્તવ હર્ષસંઘવીને ના મળવા ગયા અને ત્યારબાદ હર્ષસંઘવી સાંજે રોષે પણ ભરાયેલા જોવા મળતા હતા, આ સ્થિતિમાં હવે ભાજપ કોઈને મનાવવા જાય એવી બહુ શક્યતા ઓછી છે। પરંતુ આ જો બેઠકનું વિશ્લેષણ જોઈએ તો ગઈ વખતે મધુ શ્રીવાસ્તવ ઉમેદવાર હતા, એમની સામે કોંગ્રેસમાંથી ઉમેદવાર નતા, બીટીપીમાંથી ઉમેદવાર હતા, ત્યારે ધર્મેન્દ્રસિંહ વાઘેલા માત્ર 10,000 વોટથી એમનાથી પાછળ રહ્યા હતા। ત્યારબાદ ધર્મેન્દ્રસિંહ વાઘેલા 5 વર્ષ મહેનત કરી, એટલે આ વખતે પાર્ટીને ક્યાંક ને ક્યાંક આ બેઠક ઉપર મધુભાઈને ઉતારવાથી નુકસાન જાય એવી ભીતિ હતી અને એના કારણે ઉમેદવાર બદલ્યો તો મધુભાઈ 30 વર્ષ પહેલાનું જયારે અપક્ષ લડેલા અને જીતીને આવ્યા હતા એ જ વસ્તુનું અત્યારે પુનરાવર્તન કરી રહ્યા છે। મધુ શ્રીવાસ્તવે નક્કી કરી લીધું છે કે હવે અપક્ષ ચૂંટણી લડીશું। મારો ધન્યવાદ તમામ જાણકારી સાથે જોડાવા બદલ।